ઓક્ટોબર મહિનામાં પરીક્ષા પૂર્વક બે દિવસ પહેલા એનટીબી કોલેજના પ્રિન્સિપાલ ભાવના ચાપનેરી દ્વારા પેપરના સીલ ખોલી લીક કર્યા હોવાના આરોપો એબીવીપી દ્વારા કરવામાં આવ્યા હતા. એબીવીપીએ આ મામલે ભારે વિરોધ દર્શાવ્યો હતો. વિરોધના પગલે વીર નર્મદ યુનિવર્સિટીને કમિટી નીચે રચના કરી ભાવના ચંપાનેરીને સસ્પેન્ડ કરી દેવાયા હતા. જ્યારે પેપર લીક મામલે 25 દિવસ વીતી ગયા છતાં વીર નર્મદ યુનિવર્સિટી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નહીં હોવાના આરોપો એબીવીપી દ્વારા કરવામાં આવ્યા છે. એબીવીપીના કાર્યકરોની મોટી સંખ્યામાં વીર નર્મદ ખાતે વિરોધ દર્શાવી કુલપતિ ઓફિસ બહાર રામધૂન બોલી ભાવના ચંપાનેરીને પ્રિન્સિપલ પદ પરથી હટાવવાની માંગ કરી છે. મારું નામ મનોજ મહેન્દ્રભાઈ જૈન છે. સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ. આજે યુનિવર્સિટી ખાતે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું અને 200થી વધારે વિદ્યાર્થીઓની સાથે સંખ્યામાં આંદોલન કરવામાં આવ્યું હતું, જે છેલ્લા એક મહિનાથી વિદ્યાર્થી પરિષદ સતત યુનિવર્સિટી માંગ કરી રહી હતી કે જે એમટીબી આર્ટ્સ કોલેજમાં પેપર લીક કૌભાંડ જે થયું હતું એમાં જે ત્યાંના પ્રિન્સિપલ ભાવના મેડમ અને બીજા જે પણ લોકો એમાં સંડોવાયેલા છે એ લોકો ઉપર કાર્યવાહી થાય, પણ હજુ સુધી એમાં અમને કંઈ સંતોષ પડે એવું કંઈ સોલ્યુશન મળતું નહીં હતું. એટલે આજે યુનિવર્સિટીમાં આંદોલન કર્યું અને યુનિવર્સિટીએ 3 વખત પરિપત્ર મોકલ્યું કે મેડમને હટાવવામાં આવે, પણ સાર્વજનિક સોસાયટીએ એમાં પણ તકેદારી નહીં રાખી અને એમને નહીં હટાવ્યા. એટલે આજે આંદોલન ઉગ્રમાં ઉગ્ર થયું, કેમ કે વિદ્યાર્થીઓને ન્યાય જોઈતું હતું. આજે શિક્ષણ જગતમાં જે આ બધા જે નિંદનીય કામ થાય છે એની સામે ન્યાયની પુકાર વિદ્યાર્થી પરિષદ કરી રહ્યું હતું અને આજે વિદ્યાર્થી પરિષદે વીસી સાહેબની કેબિનમાં એમને ચુસ્તપણે એકદમ રજૂઆત કરી કે મેડમને હટાવવામાં આવે, નહીં તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અહીંયાથી નહીં હટે. અને એ બે માંગ હતી અમારી, એક તો પ્રિન્સિપલને હટાવવામાં આવે અને બીજી માંગ એફઆઈઆર ફાટે. બંને માંગ સંતોષાઈ ગઈ છે અને વિદ્યાર્થી પરિષદનું જે આ કામ છે આ જીત ખાલી વિદ્યાર્થી પરિષદની જીત નથી, આ શિક્ષણ જગતની જીત છે, આ દરેક વિદ્યાર્થીની જીત છે.